નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ચણીયાના ટ્રેક્ટરમાં। તો આજે તમારી માટે લઈને આવ્યો છું 241 મેસી। તો ખેડૂત મિત્રો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળશે, તમને મોડલ કિંમત બધું જ જાણવા મળશે। ખેડૂત મિત્રો પહેલાં અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ફટાફટ અને લાઇક કરી દો, બરાબર છે ખેડૂત મિત્રો। તો તમે જોઈ શકો છો 241 મેસી 2011-12નું આ મોડલ છે। તમે એની એન્જિન કન્ડિશન જોઈ શકો છો, બરાબર છે। તમે જોઈ શકો છો 2012નું ટ્રેક્ટર 11-12નું મેસી 241 ફર્ગ્યુસન। આની પ્રાઇસની વાત કરું ખેડૂત મિત્રો તો ફક્ત ને ફક્ત 3 લાખ રૂપિયા પ્રાઇસ છે। અને આપણી પાસે આવા બીજું એક પણ ટ્રેક્ટર છે જે હું તમને બતાવી દઈશ, તો જોતા રહેજો। તો બીજી તરફથી તમને બતાવી દઉં, તમે ટાયર જોઈ શકો છો એના, બરાબર છે। આગલા ટાયર એકદમ ફ્રેશ નવા છે। તમારે આ ટ્રેક્ટર જોવું હોય તો તમે ધોળકામાં આવીને લાઈવ જોઈ શકો છો, બરાબર છે। આ બીજું ટ્રેક્ટર છે 241, આ પણ 11-12નું મોડલ છે ખેડૂત મિત્રો। આની પણ પ્રાઇસ 3 લાખ રૂપિયા છે। તો જે પણ ખેડૂત મિત્રોને આ ટ્રેક્ટર લેવું હોય એ ચંદીનાથ ટ્રેક્ટરનો સંપર્ક કરે, બરાબર છે। અને ડિસ્ક્રિપ્શનમાં અમે નંબર પણ આપેલો છે, ત્યાં જઈને તમે અમને કોલ પણ કરી શકો છો ખેડૂત મિત્રો। તો જય જવાન જય કિસાન, ટ્રેક્ટર લેવા માટે સંપર્ક કરો।